આજે આપણે સિમ્પલ વર્ટિકલ બોઇલર એની વિશે વાત કરીશું. લાસ્ટ લેક્ચરમાં આપણે જે બોઇલરનું ક્લાસિફિકેશન્સ વિશે આપણે વાત થઈ હતી, બોઇલરનું એપ્લિકેશન કઈ કઈ જગ્યાએ બોઇલર યુઝ થાય છે તેની વાત થઈ હતી. આજે આપણે વાત કરીશું સિમ્પલ વર્ટિકલ બોઇલરની. હવે બોઇલર જે છે એની ક્લાસિફિકેશનમાં આપણે એવી વાત થઈ હતી કે બોઇલર હોરિઝન્ટલ પણ હોય છે, વર્ટિકલ પણ હોય છે, ઇન્ક્લાઇન્ડ પણ હોઈ શકે બોઇલર ટ્યુબ્સના આધારે. તો એક્સિસના આધારે જે બોઇલરનું ક્લાસિફિકેશન જોયું હતું એમાં એક વાત આવી હતી વર્ટિકલ બોઇલર. તો અત્યારે આપણે ફિગરમાં જોઈ રહ્યા છીએ સિમ્પલ વર્ટિકલ બોઇલર. જે સિમ્પલ વર્ટિકલ બોઇલર જે છે તેમાં આપણે બોઇલરની એક્સિસ જે છે વર્ટિકલ જોવા મળે છે. સિમ્પલ વર્ટિકલ બોઇલરના આપણે બંને પ્રકારના બોઇલર જોવા મળે છે, ફાયર ટ્યુબ અને વોટર ટ્યુબ બોઇલર. એક્સિસ વર્ટિકલ હોય એના ફાયદા પણ છે અને અમુક આપણે એના ગેરફાયદા પણ હોય છે. સૌથી પહેલાં આપણે બોઇલરના જે પાર્ટ્સ જે છે એની આપણે વાત કરીએ તો નીચે જે છે ફીડ ચેક વાલ, ફાયર હોલ, હેન્ડ હોલ, ફિઝિબલ પ્લગ્સ, વોટર લેવલ ઇન્ડિકેટર, ત્યાર પછી જેને આપણે વોટર ગેજ અહીંયા દેખાડેલો છે, મેન હોલ, પ્રેશર ગેજ, સ્ટીમ સ્ટોપ વાલ, ચીમની, અપટેક, સેફ્ટી વાલ, સ્ટીમ સ્પેસ આ ઉપરનો ભાગ છે, સિલિન્ડર સેલ, ફાયર બોક્સ અને ક્રોસ બોક્સ. બરાબર છે, નીચેના ભાગે આપણે જોઈએ જમણી બાજુ તો ફાયર બોક્સ અને ગ્રેટ અહીંયા આપેલું છે. બરાબર છે, અને અહીંયા જે છે વચ્ચે આપણે ટ્યુબ જે છે એ ક્રોસ ટ્યુબ જેને કહેવામાં આવતું હોય છે. તો આ બધા એના ભાગ છે, પાર્ટ્સ છે જુદા જુદા. હવે વર્ટિકલ જે બોઇલર જે છે એમાં કયા ભાગનું શું કામ છે એ પણ આપણે સાથે સાથે એ જોતા જોઈએ. તો સૌથી નીચે જે છે એ અહીંયા આપેલું છે એસ્પીટ. જે એસ્પીટ જે છે એ એસ્પીટ જે છે એનો યુઝ શું છે, તો એસ્પીટમાં જે કંઈ પણ બોઇલરની અંદર એઝ અ ફ્યુલ તરીકે આપણે ફ્યુલ મે બી કોલ યુઝ કરીએ અથવા તો કોઈ વેસ્ટેજીસ જે છે આપણે યુઝ કરીએ, તો એ જે ફ્યુલનું કમ્બશન થઈ ગયા બાદ જે એશ જે રાખ વધે છે એ રાખ જે છે એ અહીંયા એસ્પીટ એમાં જમા થાય છે. તો એક જાતનું જે છે એ એસનું કલેક્ટર તરીકે આપણે એને કહી શકીએ કે એસને કલેક્ટ કરે છે. ભાઈ ત્યાંથી જે છે એ જે રાખ જે છે એસ એને પછી ડિસ્પોઝ કરવામાં આવે. અત્યારના સમયમાં જોવા જઈએ તો એસ ડિસ્પોઝલ એ પાવર પ્લાન્ટમાં પણ બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે એસ ડિસ્પોઝ એસ જે હોય છે ટોક્સિક હોય છે. બરાબર, એમાં જે ગરમ હોય તો એ એસિડિક નેચર પણ ધરાવતી હોય તો એ જે મેટલના કોન્ટેક્ટમાં આવે તેને કોરોઝન પણ લગાડે, તો એસ ડિસ્પોઝલ પણ મોટો પ્રશ્ન છે. એટલે અત્યારે ગવર્મેન્ટે એવી છૂટ પણ આપી છે ને સિમેન્ટ જે કંઈ પણ બનાવતી ફેક્ટરી જે છે એમાં પણ જે છે આનો યુઝ થતો હોય છે. સિમેન્ટમાં અમુક પોર્શનમાં જે છે એ આ એસને પણ મિક્સ કરવાની પરવાનગી હોય છે. તો એ એસ્પીટનો મુખ્ય જે પર્પઝ અહીંયા એ છે કે જે કંઈ પણ ફ્યુલ જે છે એનું કમ્બશન થયું અને એની રાખને જે છે નીચેના ભાગે જમા થાય. બરાબર છે, એમાં ઘણી વખત પાણી પણ ભરેલું હોય છે કે જેથી કરીને જે સળ ઉપરથી જે કમ્બશન થયા બાદ જે એસ આવે એકદમ ગરમ હોય એકદમ, તો એ પાણીમાં પડે તો એનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય. અહીંયા એની ઉપર છે ગ્રેટ. ગ્રેટનું ફંક્શન શું છે, તો ગ્રેટ જે છે એ કાસ્ટ આયર્નના બાર્સની જે છે એક જાતની કે આપણે કહેવાય ને ગ્રીડ ટાઈપની રચના છે, જાળી કે જેના ઉપર જે છે એ આપણે કોલસો કે જે પણ ફ્યુલ આપણે યુઝ કરતા હોય તે ઉપર રાખવામાં આવે અને તેમાં જે છે એ એર જે છે એ પસાર થઈ શકે. નીચેની ઘણી વખત નીચેથી પણ એર પસાર કરવામાં આવતી હોય છે. બરાબર છે, અથવા તો ઘણી વખત સાઈડમાંથી પણ પસાર કરવામાં આવતી હોય છે. તો એર જે છે એ એની સાથે મિક્સ થાય અને પ્રોપરલી કમ્બશન થાય એ પ્રમાણે જે છે એ ગ્રેટને જે છે ડિઝાઇન કરવામાં આવેલી છે. અને એ ગ્રેટ વાઇબ્રેટિંગ હોય, વાઇબ્રેટિંગ મીન્સ કે તમે જે છે ઘરે જોયું હોય રસોડામાં તો તમારા ઘરમાં જે કંઈ પણ મમ્મી કે બેન કે હોય ને જો લોટ ચાળતા હોય તો આપણે લોટ ચાયણી હોય એમાં લોટ નાખ્યા પછી ચાયણીને હલાવવી પડે છે. ખાલી લોટ નાખો એટલે લોટ એમાં ચડાઈ નથી જતો અને હલાવવામાં પણ કેવું છે, એક જ બાજુ તમે ગોળ ફેરો તો લોટ નથી ચડાવતો, આગળ પાછળ આપણે ટુ એન્ડ ફ્રો
જેને વાઇબ્રેટિંગ કહેવાય, વાઇબ્રેટિંગ મોશન આપવી પડે છે, બરાબર છે, તો જ એ ચડાય છે, નીચે પડે છે. એ જ રીતે અહીંયા ગ્રેટમાં પણ જે છે એ વાઇબ્રેટિંગ ગ્રેટ હોય છે, અને વાઇબ્રેટિંગ ગ્રેટમાં શું થાય કે સતત હલતી હોય તો જે કંઈ પણ ફ્યુલનું કમ્બશન થઈ ગયા બાદ એસ જે છે ગ્રેટ ઉપર ડિપોઝિટ થાય છે, એ બધી ગ્રેટ જે છે એટલે જે એસ સોરી એ બધી જે છે એસ પીટમાં નીચે પડે. તો ગ્રેટનું ફંક્શન છે એ એક પ્લેટફોર્મ પૂરું પાડવું ફ્યુલના કમ્બશન માટે. ત્યાર પછી જે છે એ આપણે ડાબી બાજુ જે છે એ આપણે ફીડચેક વાલ નીચેને ભાગે જોવા મળે છે, બરાબર છે. ફીડચેક વાલનું ફંક્શન શું છે? તો આપણે બોઈલરનું મુખ્ય કાર્ય જાણ્યું કે બોઈલરનું મુખ્ય ફંક્શન છે પાણીમાંથી સ્ટીમ જનરેટ કરવાનું વિથ ધ એપ્લિકેશન ઓફ હીટ, બરાબર છે. હીટ આપણને મળશે ફ્યુલના કમ્બશન દ્વારા, અને એ હીટ જે છે એ પાણીને ટ્રાન્સફર થશે, પાણીમાંથી સ્ટીમ બનશે. હવે પાણીમાંથી સ્ટીમ બનશે એટલે એ સ્ટીમ આપણે કોઈક પર્પઝ માટે બનાવી હોય, એટલે સ્વાભાવિક રીતે આપણે જે જગ્યાએ તેને યુઝ કરવી હોય, વેધર ઇટ ઇઝ અ સ્ટીમ ટર્બાઈન ઓર એની અધર એપ્લિકેશન, બરાબર, એ સ્ટીમને આપણે ત્યાં લઈ જશું. હવે સ્ટીમ જે છે બોઈલરમાંથી બહાર નીકળે એટલે સ્વાભાવિક ઓબ્વિયસલી જે પાણીમાંથી સ્ટીમ બની અને સ્ટીમ બહાર નીકળે તો પાણીનું લેવલ એ બોઈલરની અંદર ઓછું થશે. કોઈ પણ સમયે જે છે એ પાણીની અંદર જે છે એ ચોક્કસ જે ડિઝાઇન કરેલી જે છે સેટ કરેલી જે એ વેલ્યુ હોય એનાથી ઘટવું ન જોઈએ. પાણીનું લેવલ જે છે એ જરૂરી પૂરતું હોવું જોઈએ. ઇટ મીન્સ કે જેટલી સ્ટીમ આપણે જે છે બહાર કાઢીએ છીએ એટલા પ્રમાણમાં પાણી પણ જે છે સપ્લાય આપણે બહાર કાઢીએ છીએ નહીં, પણ જેટલા પ્રમાણમાં સ્ટીમ બને છે એટલા જ પ્રમાણમાં પાણી અંદર આપણે એડ કરતા રહેવું પડે. જો એડ ન કરીએ તો શું થાય? તો કે પાણીનું લેવલ ઘટી જાય. અને પાણીનું લેવલ ઘટી જાય તો શું થાય? તો પાણીનું લેવલ ઘટી જાય તો જે કે પણ ફ્યુલ દ્વારા ફ્યુલના કમ્બશન દ્વારા જે હીટ જનરેટ થાય છે એ હીટ હવે પહેલાં જે પાણીને મળતી હતી એટલે પાણી ગરમ થતું હતું અને સ્ટીમ બનતી હતી, હવે પાણીનું લેવલ ઓછું થઈ ગયું એટલે હવે જે કંઈ પણ હીટ જનરેટ થશે એ હીટ પાણીને મળશે, પણ સાથે સાથે બોઈલરના જે બીજા કોમ્પોનન્ટ્સ જે છે એને પણ એ હીટ ટ્રાન્સફર થશે, અને બોઈલરના ઇન્ટરનલ જે કોમ્પોનન્ટ્સ જે છે તેનું ઓવરહીટિંગ થશે. અને ઓવરહીટિંગ થવાથી અમુક કોમ્પોનન્ટ્સ એવા જે છે ડેલિકેટ હોય તો એને ડેલિકેટ મીન્સ કે એનું જે છે મેલ્ટિંગ પોઈન્ટ નીચું હોય તો ઓવરહીટિંગ થવાના કારણે એનું મેલ્ટિંગ થઈ શકે, બોઈલર ટ્યુબ્સનું જે છે એમાં પણ ક્રેક થઈ શકે, ફેલ્યુર થઈ શકે વગેરે વગેરે. તો પાણીનું લેવલ જે છે એ ઘટવું ન જોઈએ. તો એ પાણીનું લેવલ આપણે મેન્ટેન રાખવા માટે નવું પાણી આપણે એડ કરવું પડે. એ નવું પાણી એડ કઈ રીતે થાય? તો અહીંયા ફીડચેક વાલ, આ ફીડચેક વાલ જે છે એ ઓપન થાય એટલે અહીંથી જે પાણી જે છે એ બોઈલરની અંદર દાખલ થાય, અને પાણી એ બોઈલરની અંદર જે લેવલ આપણું નક્કી કરેલું હોય એ જળવાઈ રહે. અહીંયા જે છે આપણે આગળ વાત કરીશું કે વોટર ગેજ જે લખેલું છે, વોટર લેવલ ઇન્ડિકેટર પણ એને કહેવામાં આવે છે. નોર્મલી બે હોય છે. એ વોટર લેવલ ઇન્ડિકેટરમાં જે છે એ આપણે આગળ એની રચના પણ જોશું, કન્સ્ટ્રક્શન. તો વર્ટિકલ ગ્લાસની ટ્યુબ જે છે એ ગ્લાસની વર્ટિકલ ટ્યુબમાં જે છે એ ઇન્ડિકેશન કરેલું હોય અપર લિમિટ ને લોઅર લિમિટ કે એનાથી ઘટવું ન જોઈએ, અને અમુક ચોક્કસ લેવલથી પાણીનું લેવલ વધવું પણ ન જોઈએ. એવું નથી કે ઘટવું જ ન જોઈએ, વધી જાય તો પણ તકલીફ અને ઘટી જાય તો પણ તકલીફ. તે એક રેન્જ નક્કી કરેલી હોય, એ રેન્જની અંદર જ બોઈલરની અંદર પાણી હોવું જોઈએ. તો એ જે છે પાણી મોકલવાનું કામ કરે છે ફીડચેક વાલ. હવે ફીડચેક વાલની જે છે ડિઝાઇન એટલે કે એની જે છે કન્સ્ટ્રક્શન કેવી છે એ પણ આપણે આગળ જોશું. પછી એની પછી જે છે સાઈડમાં જે છે ફાયર હોલ. ફાયર હોલ જે છે એ એક પ્રકારનો હોલ છે કે જ્યાંથી આપણે જે છે એ ફ્યુલ જે છે ખાસ કરીને જે સોલિડ ફ્યુલ જે છે એને આપણે ઇન્સર્ટ કરીએ છીએ અંદર બોઈલરની અંદર દાખલ કરવા માટેનો એક ગેટ છે, બરાબર, એક હોલ છે કે જ્યાંથી આપણે ફ્યુલને દાખલ કરીએ છીએ. પછી આ જે છે આખો વચ્ચેનો પોર્શન છે જેને આપણે કહીએ છીએ ફાયર બોક્સ. ફાયર બોક્સ જે છે એ એક જગ્યા છે જેને ફર્નેસ પણ આપણે કહી શકીએ કે વેર ધ બર્નિંગ ઓફ સોલિડ ફ્યુલ ટેક્સ પ્લેસ, એવી જગ્યા છે કે જ્યાં ફ્યુલનું કમ્બશન એ થતું હોય છે જેને કહેવાય છે ફાયર. હવે તેની ઉપર આપણને આડી એક દેખાય છે એ ક્રોસ ટ્યુબ, બરાબર છે. આ પણ એક ક્રોસ ટ્યુબ જ છે પણ બંને 90 ડિગ્રીએ છે. આ આપણને સાઈડ અહીંયાથી દેખાય છે અને આ આપણે સાઈડ વ્યૂમાં જોશું, આપણે અત્યારે સાઈડ વ્યૂ દેખાડેલું નથી. તો આ પણ એક બીજી નીચે ટ્યુબ છે, આવી એક બીજી પણ બે નીચે બે પણ હોઈ શકે. તો આ ક્રોસ ટ્યુબ જે છે કે જેની અંદરથી પાણી પસાર થાય, તો ઇટ મીન્સ કે પાણી પસાર થયું એટલે આજે અત્યારે આપણે બોઈલરની ફિગર જોઈ રહ્યા છે એ વોટર ટ્યુબ બોઈલર થયું, બરાબર છે. અને હેન્ડ એની ક્રોસ ટ્યુબની સાઈડમાં જે છે હેન્ડ હોલ પણ આપેલું છે. હેન્ડ હોલનો પર્પઝ એ છે કે સમયાંતરે રેગ્યુલર ઇન્ટરવલે જે છે એ આપણે ક્રોસ જે ટ્યુબ જે છે ક્રોસ ટ્યુબ અને ક્રોસ બોક્સ લખ્યું છે, આ ક્રોસ ટ્યુબ છે ટૂંકમાં. તો ક્રોસ ટ્યુબ જે છે એનું આપણે ક્લિનિંગ કરવા માટે એનું મેન્ટેનન્સ કરવા માટે હેન્ડ હોલ આપેલા છે. આવી જ ક્રોસ ટ્યુબ નીચે પણ અહીંયા દેખાડેલી છે, બરાબર છે. હવે જે પાણી અત્યારે આપણે જોઈશું
કે અહીંયા જે કંઈ પણ નીચે ફ્યુલનું કમ્બસન થયું, તો ફ્યુલનું જે કંઈ પણ કમ્બસન થયું અહીંયા ફાયર બોક્સમાં, એ તો આ જે એરોસ દેખાય છે એ બધા હોટ ગેસીસ છે. જે હોટ ગેસીસ જે છે એ જે જનરેટ થશે એ અપવર્ડ ડાયરેક્શનમાં ઉપરની બાજુ એ થઈ અને અહીંયાથી ચીમનીમાંથી એ બહાર થાય છે. ચીમનીને અહીંયા અપટેક્સ અને જે છે એની મદદથી સપોર્ટ પણ આપેલો છે. હવે તો જે કંઈ પણ હોટ ગેસીસ જે છે એ ચીમનીમાંથી બહાર નીકળી જશે, અને એ જ્યારે બહાર નીકળશે ત્યારે આપણે એ બહાર નીકળે તે પહેલાં આપણે મેક્સિમમ તેની હીટ જે છે એનો યુટિલાઇઝ કરવો જરૂરી છે. અધરવાઇઝ એ ઇટ વિલ બી એ વેસ્ટેજ ઓફ હીટ. જો આમાંથી કોઈ હીટનો યુટિલાઇઝ ના થાય તો આપણે ફ્યુલના કમ્બશન દ્વારા જે હીટ મળી એ આપણે વાતાવરણમાં જતી રહી, આપણે એનો ઉપયોગ કરી શકીએ નહીં, તો બોઇલરની એફિશિયન્સી આપણે ઓછી મળે. તો આપણે મેક્સિમમ હીટનો યુટિલાઇઝ કરવા માટે આપણે અહીંયા નંબર ઓફ ફાયર જે કંઈ પણ ક્રોસ ટ્યુબ જે છે અહીંયા બે પણ રાખી શકીએ, વધારી પણ શકીએ સંખ્યા. તો આ ક્રોસ ટ્યુબ ઉપરથી પસાર થશે એટલે એ હીટ ટ્રાન્સફર થશે, વળી આખી જે છે અંદરનો જે છે આખું આપણને જે ફાયર બોક્સનો જે પેસેજ દેખાય છે તેની ચારે બાજુ ફરતે પણ જો અહીંયા આપણે એ પાણી દેખાય છે ટ્યુબ્સ, બરાબર છે. અહીંયા ગેપ છે, થર્મોસમાં જેમ ગેપ હોય અહીંયા વચ્ચે ગેપ છે. વોટર ટ્યુબ વોટર વોલ પણ આને ઘણીવાર કહેવાતું હોય છે. તો ચારે બાજુ જે છે, અત્યારે આપણે એક વ્યૂ જોઈએ છે, ટુ ડાયમેન્શનલ વ્યૂ છે, પણ આમ જોશું તો ચારે બાજુ જે છે એ પાણી ભરેલું હશે. અને પાણી ભરેલું હશે એટલે શું છે કે ઓવરઓલ પણ આ હોટ ગેસીસની હીટ જે છે ચારે બાજુ જે છે એ પાણીને ટ્રાન્સફર થશે અને જેનાથી પાણીનું ટેમ્પરેચર પણ વધશે. તો એ રીતે મેક્સિમમ હીટ આપણે પાણીને મળે. પછી અહીંયા ઉપરના ભાગે સ્ટીમ જનરેટ થશે, થયેલી હશે, જેને કહેવાય આપણે નામ આપ્યું છે સ્ટીમ સ્પેસ. તો જે સ્ટીમ હશે તેને પણ જે છે આ હીટ ટ્રાન્સફર ત્યાં સુધી પણ થશે અને ત્યાર પછી એટમોસ્ફિયરમાં જશે. હવે ઘણી વખત એવું બને કે બોઇલરની અંદર પાણીનું લેવલ ઘટી જાય અને ઓવરહીટિંગ થાય તો બોઇલરના પાર્ટ્સને નુકસાન થઈ શકે. આપણે એવી વાત કરી હતી કે હમણાં કે ભાઈ મેલ્ટિંગ થઈ જાય અથવા તો ટ્યુબ્સ જે છે એનું ક્રેક પડી જાય ઓવરહીટિંગના કારણે, અથવા તો ડિસ્ટોર્ડ થઈ જાય, બેન્ટ વળી જાય અમુક પાર્ટ્સ, બરાબર છે, આકાર ચેન્જ થઈ જાય. તો આ બધું ન થાય અને એ આવી જે છે પરિસ્થિતિ જે છે થાય તો જે છે બોઇલરને નુકસાન ન થાય તે માટે એક નાનકડો એવો પ્લગ અહીંયા દેખાય છે જેને કહેવાય છે ફ્યુઝિબલ પ્લગ. આ ફ્યુઝિબલ પ્લગ જે છે એનું ફંક્શન ખૂબ અગત્યનું છે. તો ફ્યુઝિબલ પ્લગનું કામ શું છે? તો કે ફ્યુઝિબલ પ્લગ જ્યારે કે જ્યારે પણ બોઇલરની અંદર જે છે એ ટેમ્પરેચર જે ડિઝાઇન લેવલ સેફ લેવલ કરતાં વધી જાય, બરાબર છે, એટલે કે અનસેફ લેવલ સુધી જ્યારે પાણી પહોંચી જાય, એટલે ટેમ્પરેચર પહોંચી જાય અને બોઇલરનું લેવલ પણ અનસેફ લેવલથી ઘટી જાય, એ વખતે જે છે એક્સપ્લોઝન થઈ છે, આપણે કીધું બ્લાસ્ટ થાય, એક્સપ્લોઝન બોઇલરનું થવાના ચાન્સીસ વધી જાય, તો એને અટકાવવા માટે એ ફ્યુઝિબલ પ્લગ જે છે એ રાખવામાં આવ્યો છે. એ કઈ રીતે કામ કરે? તો એ હંમેશા જ્યારે આપણે કોઈ પણ ટેમ્પરેચર વધે ત્યારે સૌથી પહેલાં એનું મેલ્ટિંગ કોનું થાય કે જેનું મેલ્ટિંગ પોઈન્ટ નીચું હોય. તો અહીંયા ફ્યુઝિબલ પ્લગ એક એવો પ્લગ છે કે જેમાં જે એવી મેટલ્સનો બનાવવામાં આવે છે જે આપણે આગળ જોશું ડિટેલમાં, કે જેનું મેલ્ટિંગ પોઈન્ટ જે છે બોઇલરના બીજા તમામ કોમ્પોનન્ટ્સ કરતાં નીચું હોય છે, ગલન બિંદુ મેલ્ટિંગ પોઈન્ટ્સ. એટલે શું થાય, જે જ્યારે અનસેફ લેવલમાં સુધી જે છે બોઇલરનું પાણીનું લેવલ ઘટી જાય અને ઓવરહીટિંગ થાય, તો ઓવરહીટિંગ બીજા પાર્ટ્સને નુકસાન થશે એ પહેલાં આ ફ્યુઝિબલ પ્લગ એનું મેલ્ટિંગ થઈ જશે, એટલે કે ઓગળી જશે, પીગળી જશે. અને પીગળી જશે એટલે શું થશે કે અહીંયા આખો એક હોલ પડી જશે, એ નીચે પડી જશે, આ અંદર એક આખો એક ટેપર આકારનો જે છે વાલ હોય છે જે નીચે પડી જશે અને અંદર હોલ થઈ જશે, એટલે ઉપરનું પાણી બધું જે છે ક્યાં આવી જશે, સીધું નીચે દાખલ થશે. અને નીચે દાખલ થશે એટલે નીચે શું છે, તો નીચે જે છે એ ફાયર છે, કમ્બશન છે, બરાબર છે, સ્ટાર્ટ જે ચાલુ છે એના પર પાણી આવશે એટલે આખું કમ્બશન જે છે એ બંધ પડી જાય. પાણી સ્વાભાવિક રીતે પાણી આવે એટલે કમ્બશન અટકી જાય, અને કમ્બશન અટકી જાય એટલે વધારે હોટ ગેસીસ જનરેટ ના થાય ને વધારે ઓવરહીટિંગ થાય નહીં. તો હંમેશા યાદ રાખજો કે આ ફ્યુઝિબલ પ્લગ જે છે એ કમ્બશન ચેમ્બર જે છે ફાયર બોક્સ એની બરાબર ઉપરના ભાગે રાખેલો હોય છે. તો એનું કામ શું છે? તો એનું કામ આવી રીતે ઓવરહીટિંગ જ્યારે થાય ત્યારે ઓવરહીટિંગ દરમિયાન એના મેલ્ટિંગ પોઈન્ટ સુધી જ્યારે ટેમ્પરેચર પહોંચે ત્યારે તેનું મેલ્ટિંગ થાય અને પાણી અંદર દાખલ થાય એટલે વધારે નુકસાન થતું અટકાવે. ત્યારબાદ ડાબી બાજુ એક વોટર ગેજ પણ આપણને દેખાય છે જેનું આપણે નામ કહી શકીએ વોટર લેવલ ઇન્ડિકેટર. એ વોટર લેવલ ઇન્ડિકેટર જે છે એમાં ત્રણ ટ્યુબ્સ આપણને જોવા મળે છે. એક છે વર્ટિકલ ટ્યુબ અને બે છે હોરિઝોન્ટલ ટ્યુબ. જે હોરિઝોન્ટલ ટ્યુબ હોય છે એ મેટલની ટ્યુબ હોય છે અને જે વર્ટિકલ ટ્યુબ છે એ છે ગ્લાસની ટ્યુબ, બરાબર છે. હવે વોટર લેવલ ઇન્ડિકેટરનું કામ શું છે? તો કોઈ પણ સમયે બોઇલરની અંદર કેટલું પાણી છે
તે ચેક કરવાનું કામ કરે છે વોટર લેવલ ઇન્ડિકેટર. બરાબર છે, વોટર લેવલ ઇન્ડિકેટરના નામ ઉપરથી જ આપણે ખબર પડી જાય છે કે એ વોટરના લેવલને ઇન્ડિકેટ કરે છે તેને કહેવાય વોટર લેવલ ઇન્ડિકેટર અથવા તો વોટર ગેજ. તો જે વર્ટિકલ ટ્યુબ હોય છે ગ્લાસની હોય છે, આની પણ આખી ડિટેલમાં જે છે એનું કન્સ્ટ્રક્શન આપણે આગળ જોવાના છીએ. તો આ વોટર લેવલ ઇન્ડિકેટર નોર્મલી બે હોય છે, બરાબર છે, અને એ સાઈડમાં હોય છે. વર્ટિકલ ટ્યુબ ગ્લાસની હોય છે કે ટ્રાન્સપરન્ટ હોય છે કે જેમાં આપણને જે છે વોટરનું લેવલ કોઈ પણ સમયે કેટલું છે જે આપણે જોઈ શકીએ. બે આડી ટ્યુબ જે છે, એક નીચેના ભાગે હોય છે પાણીના ભાગમાં અને બીજી ઉપરના ભાગે હોય છે સ્ટીમના ભાગમાં. બરાબર છે, ઉપરથી સ્ટીમ દાખલ થાય, નીચેથી પાણી દાખલ થાય અને કોઈ પણ સમયે આપણે પાણીનું લેવલ ચેક કરી શકીએ છીએ. ત્યાર પછી જે છે એની ઉપર આપણે તેની ઉપરના ભાગે આપણે જોવા મળે છે મેનહોલ. મેનહોલનું કામ શું છે? તો બોઇલર જે છે એમાં પીરિયોડિકલી જે છે આપણે મેન્ટેનન્સ કરવું પડતું હોય છે. તો એ બોઇલરની અંદરની જે અંદર જઈને પણ આપણે જે છે એ મેન્ટેનન્સ અથવા તો પ્રિવે બે ટાઈપના મેન્ટેનન્સ હોય, એક કરેક્ટિવ મેન્ટેનન્સ અને એક પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. તમને પીએમએસ સબ્જેક્ટ જે છે પ્લાન્ટ મેન્ટેનન્સ એન્ડ સેફ્ટી તેમાં આ વસ્તુ આવશે. તો પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ એટલે કે આપણે જે બાઇકમાં કે ટુ વ્હીલરમાં ફોર વ્હીલરમાં જે રેગ્યુલર કોઈ પ્રોબ્લેમ ન હોય તો પણ સર્વિસ કરવા ગાડી મૂકતા હોઈએ છીએ, તો જેથી કરીને કોઈ બાબત જે છે એ આપણે ધ્યાનમાં આવે, એર ફિલ્ટર ઓઇલ ફિલ્ટર ક્લીન થઈ જાય, બરાબર છે, ઓઇલ ચેન્જ કરવાનું હોય વગેરે વગેરે. તે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સનું કામ શું છે કે જેથી કોઈ મોટું ડેમેજ થતું અટકાવે છે જો રેગ્યુલરલી કરાવીએ તો. અને કરેક્ટિવ મેન્ટેનન્સમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય ને પછી આપણે એક્શન લઈએ જેને કહેવાય કરેક્ટિવ મેન્ટેનન્સ. તો એ વાત પણ તમને આવશે. તો મેન્યુઅલનું કામ શું છે કે અંદર, કારણ કે બોઇલરની સાઇઝ મોટી હોય છે તો માણસ અંદર દાખલ જઈને જે છે દાખલ થવું પડે અને અંદર જઈને જે છે એ કામ કરવું પડતું હોય છે. તો એના માટેનો આ હોલ છે જેને કહેવાય મેન હોલ, એટલે આ કવર હોય છે કે જે ત્યાંથી કોઈ પણ વ્યક્તિ જે છે અંદર દાખલ થઈને કરી શકે. ત્યાર પછી જે છે એ તેના ઉપર એક દેખાય છે પ્રેશર ગેજ. પ્રેશર ગેજ જે છે એનું ફંક્શન જે છે કોઈ પણ સમયે બોઇલરની અંદર જે સ્ટીમ જનરેટ થઈ તો કેટલું પ્રેશર છે એ પ્રેશર ગેજની મદદથી આપણે જાણી શકતા હોઈએ છીએ. અને તે હંમેશા જે ઉપરના ભાગે હોય, જે ભાગમાં સ્ટીમ હોય તે ભાગમાં જે છે એ પ્રેશર આપણે માપતા હોઈએ છીએ, એટલે આપણે સ્ટીમનું પ્રેશર જાણવા મળે. તો પ્રેશર ગેજ જે છે એમાં બર્ડન ટુ પ્રેશર ગેજ યુઝ થતું હોય છે, જે તમે કદાચ FMHMમાં એ તમને ભણવામાં આવી ગયું હશે. ત્યાર પછી બાજુમાં એક વાલ છે જેનું નામ છે સ્ટીમ સ્ટોપ વાલ. હવે સ્ટીમ સ્ટોપ વાલ શું છે? એ કીટ કોઈ પણ સમયે જ્યારે આપણે સ્ટીમને બહાર કાઢવી હોય તો કેટલા જથ્થામાં બહાર કાઢવી છે એને કંટ્રોલ કરવાનું કામ કરે છે સ્ટીમ સ્ટોપ વાલ. બરાબર છે, તો સ્ટીમ સ્ટોપ વાલ રેગ્યુલેટ કરે છે. અલ્ટિમેટલી એનું ટૂંકમાં ટૂંકમાં કેવું હોય તો ફંક્શન ઓફ સ્ટીમ સ્ટોપ વાલ ઇઝ ટુ રેગ્યુલેટ ધ ફ્લો ઓફ સ્ટીમ ફ્રોમ ધ બોઇલર. બરાબર છે, એન્ડ આપણે બંધ કરવું હોય ટોટલી તો પણ બંધ કરી શકીએ. પાણીના નળ જેવું છે, આપણે નળ ખોલીએ તો પાણી આવે, વધારે ખોલો તો વધારે આવે, અને બંધ કરી દીધું તો સાવ ના આવે. તો સ્ટીમ સ્ટોપ વાલનું ફંક્શન જે છે ઇટ ઇઝ ટુ કંટ્રોલ ધ ફ્લો ઓફ સ્ટીમ ઓલ ટુ રેગ્યુલેટ ધ ફ્લો ઓફ સ્ટીમ. બરાબર છે, જે બોઇલરમાંથી બહાર આવે છે. ચીમનીનું ફંક્શન શું છે? તો ચીમનીનું ફંક્શન છે એ જે એક્ઝોસ્ટ ગેસીસ જે છે એને વાતાવરણમાં ઊંચાઈ સુધી પહોંચાડવું. આપણે ખ્યાલ છે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જે છે એના નિયમોના અનુસાર આપણે ચીમનીની હાઈટ ઊંચી રાખવી જોઈએ. બરાબર છે, અને જો લો લેવલ ઉપર જે છે આપણે હોટ ગેસીસને જે છોડીએ તો એ લિવિંગ એન્ટિટીઝ જે કંઈ પણ છે એને નુકસાન પહોંચાડે છે. સામાન્ય રીતે જે છે એ આપણે એમિઝન રેગ્યુલેશન્સ જે કંઈ પણ છે કે પ્રદૂષણયુક્ત વાયુને જે છે છોડવાના નિયમો, એ અંદર એ અનુસાર સામાન્ય રીતે 30 મીટરની હાઇટ ઉપર જે છે એ કોઈ પણ જે છે આપણે એ ગેસ છોડવાના હોય છે, એટલીસ્ટ 30 મીટર્સ. બરાબર છે, તો હાઇટ ઓફ એ ચીમની સેલ બી એટલીસ્ટ 30 મીટર્સ એ હોવી જોઈએ. 30 મીટરની મિનિમમ ઊંચાઈ ઉપર આપણે જે છે એ ગેસને છોડવાથી એ પછી એટમોસ્ફિયરમાં જતા રહે, કારણ કે એનું ટેમ્પરેચર વધારે હોય એટલે હંમેશા અપવર્ડ ડાયરેક્શનમાં મૂવ થાય. બરાબર છે, તો એ ચીમનીનું ફંક્શન છે. અપસ્ટેક જે છે એ ચીમનીનો જે એક ભાગ છે. સેફ્ટી વાલ, સેફ્ટી વાલનું ફંક્શન પણ ખૂબ અગત્યનું છે. સેફ્ટી વાલ સેફ્ટી માટે યુઝ થાય છે, મીન્સ કે બોઇલરની અંદર કોઈ પણ સમયે જે છે એ જે પ્રેશર જે છે એ આપણા ડિઝાઇન પ્રેશર કરતાં વધી જાય, નોર્મલ વર્કિંગ પ્રેશર જે હોય એના કરતાં જ્યારે વધી જાય તો ઓટોમેટિકલી જે છે આ એક વાલ છે સેફ્ટી વાલ એ ઓપન થઈ જાય
અને જે ઇટ વિલ એલાઉ ધ એક્સેસ સ્ટીમ ટુ એસ્કેપ ઇન ટુ ધ એટમોસ્ફિયર અન્ટિલ ધ પ્રેશર કમ્સ ડાઉન ટુ નોર્મલ વેલ્યુ, કે ટૂંકમાં જે નોર્મલ વેલ્યુ સુધી જે છે પ્રેશર ન થાય ત્યાં સુધી સ્ટીમને બહાર કાઢે. આપણે ઘરમાં પણ પ્રેશર કુકર હોય છે તો એમાં શું થાય છે, અમુક ચોક્કસ ઇન્ટરવલે જો વાલ જેને આપણે સીટી કહીએ છીએ એ ઊંચી થાય છે, બરાબર છે, અને સ્ટીમ બહાર નીકળે છે. જો એ સ્ટીમ બહાર ના નીકળે તો શું થાય, તો પણ જે છે પ્રશ્ન ઊભા થાય, પ્રેશર વધી જાય તો આખો જે છે એ કુકર ફાટી શકે, જેને આપણે કહેવાય ને એક્સપ્લોઝન થાય, તેવું જ આમાં પણ થાય. તો સેફ્ટી વાલ પણ ખૂબ અગત્યનો છે. પછી આ સાઈડમાં જે છે સ્ટીમ સ્પેસની આપણે વાત કરી કે જે ભાગમાં સ્ટીમ હોય છે એને સ્ટીમ સ્પેસ કહેવામાં આવે છે. સિલિન્ડર સેલ, સિલિન્ડર સેલ એટલે કે જે આખું જે છે બોઈલરને જે કવર કરે છે, જે કંઈ પણ આખો પાર્ટ એને વર્ટિકલ જે કે આપણે આખી બોડી જે આપણે દેખાય છે, બરાબર છે, કે જે નીચે ફર્નેસ સાથે જોડાયેલી છે તેને આપણે કહેવાય છે સિલિન્ડર સેલ, બરાબર છે. મોટા ભાગમાં એમાં પાણી ભરવામાં આવેલું હોય છે અને નીચેના ભાગે એ એ બેડ સાથે ફર્નેસ સાથે કનેક્ટેડ હોય છે અને ઉપરના ભાગે સ્ટીમ હોય છે. નોર્મલી જે છે એ સેલનો ડાયામીટર જે છે 125 મીટરથી લઈને એ રેન્જમાં હોય છે અને હાઇટ પણ જે છે સામાન્ય રીતે નાનો જે પોર્ટેબલ બોઈલર હોય તો 2 મીટર સુધીની હાઇટ પણ હોય છે. ત્યાર પછી જે છે ફાયર બોક્સની પણ આપણે વાત કરીએ તો આ રીતે ઓલમોસ્ટ બધા કોમ્પોનન્ટ્સની આપણે વાત થઈ. તો આ જે છે આખું વર્ટિકલ બોઈલર આ રીતે કામ કરે છે. ફરીથી આપણે ટૂંકમાં જોઈએ તો સૌથી નીચેના ભાગે ગ્રેટ છે, એની નીચેના ભાગે એસ્પિડ છે. અહીંયા લેફ્ટ સાઈડથી ફ્યુલ દાખલ કરવામાં આવે, કમ્બશન સ્ટાર્ટ થાય એટલે હોટ ગેસીસ જે છે એ અપવર્ડ ડાયરેક્શનમાં ઉપર જાય. અહીંયા વચ્ચે જે ટ્યુબ્સ રાખેલી છે જેમાં આ ફાયર ટ્યુબ, આ વોટર ટ્યુબ બોઈલર છે. આ વર્ટિકલ બોઈલર ફાયર ટ્યુબ પણ હોય છે અને વોટર ટ્યુબ પણ હોય છે. આ વોટર ટ્યુબ બોઈલર છે, એટલે કે વોટર ટ્યુબ બોઈલર એટલે કે પાણીની ટ્યુબની અંદર જો પાણી હોય તો એને કહેવાય વોટર ટ્યુબ બોઈલર. અને આ જે ક્રોસ ટ્યુબની અંદર જે પાણી ભરેલું છે એના પરથી હોટ ગેસીસ પસાર થાય, આજુબાજુ પણ હીટ ટ્રાન્સફર થાય અને હોટ ગેસીસ ચીમની દ્વારા બહાર નીકળે. અહીંયા જે છે હોટ ગેસીસની ગરમી પાણીને મળશે હીટ, એટલે પાણીનું ટેમ્પરેચર વધશે અને જે સ્ટીમ જે છે એ જનરેટ થશે ઉપરના ભાગે, અહીંયા સાઈડમાં જે છે બધી ચારે બાજુ જમા થશે, જ્યાંથી જે છે આપણે સ્ટીમ સ્ટોપ વાલ મારફત અહીંયાથી આપણે સ્ટીમને બહાર કાઢવામાં આવે અને જે જગ્યાએ આપણે પહોંચાડ્યું હોય એ જગ્યાએ આપણે એને પહોંચાડી શકાય, બરાબર છે. અને કોઈ પણ સમયે જો પ્રેશર આપણે ધારો કે સ્ટીમને બહાર ના કાઢી અને સ્ટીમ અંદર ને અંદર જ રહે અને સ્ટીમનું પ્રમાણ વધી ગયું, પ્રેશર વધતું જાય, તો ડિઝાઇન પ્રેશર કરતાં જ્યારે પ્રેશર વધી જશે ત્યારે સેફ્ટી વાલ ઓપન થઈ અને વધારાની સ્ટીમને બહાર કાઢી મૂકશે, બહાર ટૂંકમાં વાતાવરણમાં છોડી દેશે અને પ્રેશર ઘટી જશે એટલે બોઈલરને નુકસાન થશે નહીં. પણ આ બાજુ જે છે બોઈલરની અંદર પાણી બધી સ્ટીમ જનરેટ થઈ તો જે પણ સ્ટીમ જનરેટ થઈ તો એટલું પાણી પણ આપણે એડ કરવા માટે અહીં ફીડ ચેક વાલનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે. ફાયર હોલમાં મારફત આપણે ફ્યુલને દાખલ કરશું, હેન્ડ હોલ દ્વારા આપણે ક્રોસ ટ્યુબ જે કંઈ પણ છે એની ક્લિનિંગ માટે સફાઈ માટે છે, ફ્યુઝિબલ પ્લગ ઓવરહીટિંગ થાય ત્યારે એનું વર્કિંગ સ્ટાર્ટ થાય છે, એનું મેલ્ટિંગ થાય, પાણી અંદર દાખલ થાય અને કમ્બશન સ્ટોપ કરી દે. વોટર ગેજ એટલે કે વોટર લેવલ ઇન્ડિકેટરનું કામ કોઈ પણ સમયે બોઈલરની અંદર કેટલું પાણી છે તે ચેક કરવા માટે, કારણ એ ચેક કેટલા માટે કરવું પડે, ઘટી જવું જોઈએ નહીં તેમજ વધી પણ ન જવું જોઈએ. તો એ ફીડ ચેક વાલ દ્વારા કેટલું પાણી મોકલવું તે વોટર લેવલ ઇન્ડિકેટર દ્વારા આપણે નક્કી કરતા હોઈએ છીએ. મેન હોલ આપણે જ્યારે બોઈલર બંધ હોય અને ક્લિનિંગ કરવાનું હોય, મેન્ટેનન્સ કરવાનું હોય ત્યારે વ્યક્તિ અંદર જઈ શકે તેના માટે છે. પ્રેશર ગેજ પ્રેશર જાણવા માટે, સ્ટીમ સ્ટોપ વાલ સ્ટીમને બહાર કાઢવા માટે, સેફ્ટી વાલની વાત આવી ગઈ, ઉપર સ્ટીમ સ્પેસ છે, સિલિન્ડર સેલ આખા ભાગને કવર કરતો ભાગ, બરાબર છે, ફાયર બોક્સ કે જેમાં ફાયરિંગ થાય છે, તો આ ગ્રેટ છે જેના પર ફ્યુલ દાખલ કરવામાં આવે છે અને ફ્યુલનું કમ્બશન થઈ ગયા પછી એ સ્પીડનો ઉપયોગ થાય છે ફ્યુલને એ કલેક્ટ કરેલા રાખને, કમ્બશન દ્વારા જે રાખ એશ જે ડેવલપ થઈ જે એ એશને કલેક્ટ કરવાનું કામ કરે છે એ સ્પીડ. તો આ રીતે જે છે એ સિમ્પલ વર્ટિકલ બોઈલર જે છે એનું કાર્ય છે. હવે આગળ પણ જે આપણે બોઈલરની વાત કરીશું, કોચરણ બોઈલર, એ ઓલમોસ્ટ આના જેવું જ છે, બહુ જાજો ફેર નથી. તો જે વર્કિંગ જે મેજોરિટી જે કોમન વસ્તુ છે એ આપણે તમે ખાસ સ્ટડી કરજો કે જેથી કરીને કોચરણ બોઈલર સમજવામાં પણ સહેલું રહેશે.